રાજકોટની ઘટના બાદ કમિટી ચેકિંગમાં એપી સિનેમામાં કોઈ ચૂક નહીં હોવાનો ખુલાસો કરતા મેહુલભાઈ વડોદરિયા. રાજકોટમાં ગેમ ઝોનમાં બનેલ ઘટના બાદ ભાવનગર મનપા હરકતમાં આવ્યું હતું અને રાજ્ય સરકારના આદેશ બાદ કમિટીની રચના કર્યા પછી શિવા બ્લેસિંગમાં આવેલ એપી સિનેમામાં ચાલતા ગેમ ઝોનમાં ચકાસણીમાં કોઈ ક્ષતિ આવી ન હતી, જેની જાણ એપી સિનેમાના સીઈઓ મેહુલભાઈ વડોદરિયાએ આપ્યા બાદ રાજકોટમાં બનેલ ઘટના અંગે સાચવણા આપી હતી અને તમામ ગેમ ઝોનના સંચાલનોને તમામ સુવિધાઓ રાખવાની અપીલ કરી હતી. બધું મળી જશે, બૂમ પણ બાઈક મળી જશે. નીતિને લીધું, નીતિને વાયર ખોલાયો. સૌથી પહેલા તો ગઈકાલની જે દુર્ઘટના બની રાજકોટની એ અત્યંત દુઃખનીય છે અને જે કઈ જાનહાનિ થઈ છે તેઓના આત્મને ભગવાન ખૂબ શાંતિ અર્પે, તેમના ફેમિલીને ઉપર આવી પડેલ દુઃખને સહન કરવાની શક્તિ આપે. આ ઘટના ખૂબ જ ખરાબ થઈ છે. આખા ગુજરાતમાં આ ઘટનાને લીધે ગેમ ઝોનો બંધ કરવામાં આવ્યા છે અને દરેક ગેમ ઝોન ધારા ધોરણ મુજબ ચાલે છે કે નહીં તેની તપાસ રાજ્ય સરકાર દ્વારા થઈ રહી છે. તે સ્વરૂપે તે માટે ભાવનગરમાં પણ અમારે ત્યાં
અમારે જે પંકજભાઈ અહીંયા સંભાળે છે એમના કહેવાથી અને એમને સાથે રહીને આપણે ગેમ ઝોનની પૂરેપૂરી તપાસ કરાવી છે, આમાં કેટલી ગેમ છે અને કઈ કઈ રીતે ઓપરેટ થાય છે, કેટલો પાવર લોડ લે છે, એમાં ગેમ ઝોનમાં એન્ટ્રી અને એક્ઝિટ કઈ રીતે છે, તેનું ફ્લોરિંગ કેટલું છે, દરેક મશીનનો 12 વોટથી, અમારે ત્યાં એક પણ મશીન 12 વોટથી ઉપર પાવર લેતું નથી, એટલે ધેટ ઇઝ ધ સેફેસ્ટ વન. ફ્લોરિંગ છે, કાર્પેટ ફ્લોરિંગ નથી, એ પણ સારી વાત છે. ફર્સ્ટ ફ્લોર ઉપર છે, એન્ટ્રી પણ ખૂબ સારી રીતે છે. રાજ્ય સરકાર દ્વારા, બધા અધિકારીઓ દ્વારા પણ આજની સવારે ફાયર ટીમ, પોલીસ ટીમ, કલેક્ટરમાંથી પણ અહીંયા તપાસ કરવા આવી ગયેલા છે. તેમને પૂરેપૂરું અમને સાથ સહકાર આપીને તપાસ કરવામાં આપ્યું છે, તેમજ સીબીઆઈમાંથી પણ ચેકિંગ માટે આવી ગયા છે. હવે જ્યારે પણ રાજ્ય સરકાર મંજૂર કરે, જ્યારે પણ હા પડે, ત્યારે જ અમે ગેમ ઝોન ચાલુ કરીશું. પણ હું એક બિંગ સીઈઓ ઓફ ઇપી સિનેમા, આઈ રિક્વેસ્ટ ઓલ ધ પીપલ ઓફ ગેમ ઝોન, પ્લીઝ પ્લીઝ ફોલો ધ રૂલ્સ એઝ પર ધ ગવર્મેન્ટ, એન્ડ જાનહાની કઈ ન થાય તે માટે ખાસ ખાસ ધ્યાન રાખવા સૌને હું વિનંતી કરું છું. આખા ગેમ ઝોનના જેટલા પણ ઓનર છે ગુજરાતના, તેઓને અને તેની ગાઈડલાઈન પણ પ્રમાણે જો આપ ચલાવશો તો બધાને પણ સારું રહેશે. થેન્ક યુ.